नमस्कार दर्शक मित्रों, हूँ छू वाहिद मसद्दी अने आपने हड़ी रहा छो हम टीवी भरूच। हवे हड़ी सो आज ना मुख्य समाचारों। वालिया तालुकाना चंदेरिया गाम खाते आज भारतीय ट्राइबल पार्टी अने आम आदमी पार्टी ना गठबंधन नी जाहेरात। दिल्ली ना सीएम अरविंद केजरीवाल अने बीटीपी ना संयोजक छोटो भाई वसावाए करी नाखी हती। आगामी विधानसभा में बीटीपी अने आप पार्टी नी सरकार बनावा गुजरातियों ने केजरीवाल अपील करी हती अने दिल्ली अने पंजाब जेवी सुविधा आपवानी जाहेरात। आज गुजरात नो स्थापना दिवस अने आजना दिवसे भरूच जिल्लाना वालिया तालुकाना चंदेरिया गाम खाते भारतीय ट्राइबल पार्टी अने आप ले आम आदमी पार्टी नु गठबंधन नी जाहेरात करवामां आवी। साथे साथे आदिवासी संकल्प महासंमेलन नु पण आयोजन करवामां आवी। वालियाना चंदेरिया गाम खाते आदिवासी महासंकल्प सम्मेलन मां बीटीपी अने आम आदमी पार्टी ना गठबंधन ने आज आखरी मोहर मारी देवामां आवी हती। त्यारे दिल्लीना सीएम केजरीवाले जणाव्युं हतुं के भाजपने 6.5 करोड़ गुजरातीओमांथी एक काबिल नहीं मळता, प्रदेश अध्यक्ष तरीके महाराष्ट्र ना सीआर पाटिल ने बनावानी फरज पड़ी, भाजपना गुंडाओनी गंदी राजनीति अने भ्रष्टाचारनी पार्टी तेमणे गणावी हती। बीजी तरफ कांग्रेस हवे देशमांथी खतम थई रहेवानो मत व्यक्त कर्यो हतो। आजे मंच उपरथी अरविंद केजरीवाले जणाव्युं हतुं गुजरातना 6.5 करोड़ लोको पासे एक मोको मांगवा आव्यो छे, कारण के गुजरातना लोको जे पण काम करे छे ते प्रेमथी करे छे अने गुजरातना लोकोनो प्रेम माटे ज हुं आव्यो छुं अने एक तक आपवानी वात तेमणे करी हती। તેમણે જણાવ્યું હતું કે દેશમાં બે જ અમીર વ્યક્તિ છે અને તે છે ગુજરાતના અડાણી અને અંબાણી, ત્યારે ગુજરાતમાં સૌથી વધુ ગરીબ પણ આદિવાસીઓ જ છે। તેમણે ડાંગ, અરવલ્લી જેવા દાહોદ જેવા જિલ્લાઓના આદિવાસીઓની પરિસ્થિતિ અંગે ચિતાર આપ્યો હતો। તેમણે કહ્યું હતું કે બીજેપી અને કોંગ્રેસ એ અમીર લોકોની પાર્ટી છે, આ પણ બીટીપી એ ગરીબોની પાર્ટી છે અને તેમણે એક મોકો આપવાની વાત કરી હતી। તેમણે કહ્યું હતું કે દિલ્હીમાં સરકારી સ્કૂલમાં આજે 4 લાખ લોકોએ પ્રાઇવેટ શાળામાંથી પોતાના બાળકોને ઉઠાવી લઈને સરકારી શાળામાં દાખલ કર્યા છે। આજે જજનો દીકરો હોય, ઓફિસરનો દીકરો હોય કે રિક્ષાવાળાનો દીકરો, એક જ બેન્ચ પર સરકારી સ્કૂલમાં બેસીને અભ્યાસ કરે છે। તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં હોસ્પિટલોની હાલત દયનીય છે, જ્યારે દિલ્હીમાં આજે ગરીબ માણસ મહોલ્લા ક્લિનિકથી લઈને લાખો રૂપિયાનો ખર્ચ પણ દિલ્હી સરકારના ખર્ચે પોતાના રોગો દૂર કરે છે। ગુજરાતના લોકોને એક મોકો આપવાની તેમણે વાત કરી હતી। તો બીજી તરફ ટુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં બીટીપી અને આ પાર્ટી ચોક્કસ રાજ્યમાં સરકાર બનાવશે। આજે વધેલી મોંઘવારી, બેરોજગારી તેમના મુખ્ય મુદ્દા હશે, સાથે પ્રાથમિક સુવિધા આપવાનો તેમનો મુખ્ય હેતુ હશે તેમ તેમણે જણાવ્યું હતું। આજે મોટી સંખ્યામાં બીટીપી અને આમ આદમી પાર્ટીના આગેવાનો ચંદેરિયા ખાતે હાજર રહ્યા હતા। આ પ્રસંગે બીટીપીના ધારાસભ્ય મહેશ વસાવાએ પણ દેશમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહને પણ ચિંતા છે અને આ વખતે ગુજરાતમાં શું થશે ભાજપ કોંગ્રેસ વડા સમજી લે, હજી તો ટાઈગર જિંદા હૈ ની વાત કરી નાખી હતી। ગુજરાત કે અંદર બહોત બડી વિડંબના હૈ, હમારે દેશ કે દો સબસે અમીર આદમી, સબસે અમીર આદમી હમારે દેશ કે દો ગુજરાત સે આતે હૈ, और हमारे देश के सबसे गरीब आदिवासी भी गुजरात से आते हैं। दाहोद के अंदर, छोटा उदयपुर, अरवल्ली, डांग, कितने इलाके ऐसे हैं जहां पे बहुत गरीब लोग रहते हैं। एक तरफ बीजेपी और कांग्रेस पार्टियां उन अमीरों के साथ खड़ी है, ये दोनों पार्टियां केवल उन अमीरों को और अमीर बना रही हैं और अमीर बना रही हैं। आज मैं कहने के लिए आया हूं कि केजरीवाल, आम आदमी पार्टी, छोटू भाई, महेश भाई, हम आपके साथ खड़े हैं, हम गरीबों के साथ खड़े हैं। ये पार्टियां उन अमीरों को अमीर बनाएंगी, जब तक इन पार्टियों की सत्ता, ये पार्टियां उन अमीरों को अमीर बनाएंगी। लेकिन मैं आपको कहने वाला हूं, हमें एक मौका दे दो, हम आपकी गरीबी दूर करेंगे, आपके बच्चों को पढ़ाएंगे, आपके लिए अस्पताल बनाएंगे, आपके रोजगार देंगे। हम अमीरों के साथ नहीं है, हम आपके साथ खड़े, हम गरीबों की पार्टी हैं, हम आम लोगों की पार्टी, हम अमीरों की पार्टी नहीं है। आज सुबह सुबह जिस गाड़ी से मैं आ रहा था, हमारा ड्राइवर भी आदिवासी इलाके से था, मैंने उनसे पूछा, मैंने कहा कि आदिवासी इलाके में अगर कोई बीमार हो जाए तो आप कहां जाते हो? बोला जी कई बार नीम हकीम होता है गांव के अंदर। बोला नहीं तो फिर किसी प्राइवेट डॉक्टर के पास जाते हैं शहर में, नहीं तो किसी सरकारी अस्पताल में, बहुत बुरा हाल है।
सरकारी अस्पताल खराब है कि अच्छे हैं? जिन जिन लोगों को लगता है अच्छे हैं हाथ खड़े करें, जिन जिन लोगों को लगता है खराब है हाथ खड़े करें। ये कैमरे वाले जरा दिखा दीजिए पीछे, जरा कैमरा घुमा के दिखा दो बीजेपी की सरकार को कि 27 साल के अंदर उन्होंने अस्पतालों का क्या हाल कराया। पहले दिल्ली के अस्पताल भी बहुत खराब थे, बहुत खराब थे, दवाई मिलती नहीं थी, मशीनें खराब थी, टेस्ट होते नहीं थे, बहुत बुरा हाल था। लेकिन दिल्ली के अंदर 5 साल के अंदर आज इतनी अच्छी व्यवस्था है, हर गली के अंदर हमने मोहल्ला क्लिनिक खोल दिए। आज दिल्ली के 2 करोड़ लोगों को हम पूरा इलाज मुफ्त दे रहे हैं। आपके घर में कोई छोटी बीमारी हो, बड़ी बीमारी हो, आपका अगर 70 लाख, 80 लाख, 90 लाख रुपए का भी खर्चा आएगा, आपको चिंता करने की जरूरत नहीं है, दिल्ली सरकार आपका इलाज फ्री में करवाती। गुजरात में होना चाहिए कि नहीं होना चाहिए, कौन सी पार्टी करेगी? इस साल 4 लाख बच्चों ने अपने प्राइवेट स्कूल से नाम कटवा के सरकारी स्कूल में भर्ती कराया, इससे बड़ा और सबूत क्या होगा? 4 लाख बच्चों ने सरकारी स्कूल से, प्राइवेट स्कूल से नाम कटवा के सरकारी स्कूल में भर्ती कराए हैं, बड़े बड़े अमीर लोगों ने, बड़े बड़े वकीलों ने, बड़े बड़े डॉक्टर अफसर अपने बच्चों का प्राइवेट स्कूल से नाम कटवा के सरकारी स्कूल में भर्ती करा रहे हैं। अब एक ही डेस्क पे सरकारी स्कूल में, एक ही बेंच पे जज का बच्चा, अफसर का बच्चा और रिक्शे वाले का बच्चा एक ही बेंच पे बैठ के पढ़ते हैं। ये बाबा साहब अंबेडकर का सपना था जो 75 साल में पूरा नहीं हुआ, लेकिन मैंने कसम खाई है बाबा तेरा सपना अधूरा केजरीवाल करेगा पूरा। दिल्ली के लोग मुझे बहुत प्यार करते हैं, आज मैं गुजरात के लोगों से प्यार मांगने के लिए आया हूं। मैंने सुना है कि गुजरात के लोग दिल से काम करते हैं, गुजरात के लोग बहुत इमोशनल होते हैं। गुजरात के लोग अगर एक बार किसी से प्यार करें तो जिंदगी भर प्यार निभाते हैं। मैं आपसे कहने के लिए आया हूं कि केजरीवाल भी दिल से प्यार, दिल से काम करता है, केजरीवाल भी बहुत इमोशनल है और केजरीवाल भी एक बार प्यार करे तो जिंदगी भर प्यार निभाता है। आज मैं गुजरात के 6.5 करोड़ लोगों के साथ दिल से दिल का रिश्ता बनाने के लिए आया हूँ। आज आम आदमी पार्टी नू अने बीटीपी नू गठबंधन थयुं छे, गुजरात माटे केवुं रहेशे आ गठबंधन? गुजरात माटे सारू रहेशे, अने आ जे नकामी सरकार छे एने अमे बहार करशुं। બેરોજગાર બનાવે તો કોણ સહન કરે? આદિવાસી સમુદાય ની વાત કરીએ છોટુભાઈ, તો સૌથી વધારે નુકસાન કોંગ્રેસે કર્યું છે કે ભાજપે કર્યું? હે, આદિવાસી સમુદાયને સૌથી વધારે નુકસાન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે કર્યું છે? બંનેવે થઈને કર્યું છે ને, કેમ કે આણે સમય 55 વર્ષ લીધા છે, આણે 27 વર્ષ લીધા છે, પેલા લોકો કરતા ડબલ નુકસાન આણે કર્યું છે। કોઈ સીટ ફોર્મ્યુલા નક્કી થઈ છે કેટલી સીટ પર? હજુ નથી નક્કી થઈ, નક્કી થશે એટલે તમને કહીશ। શું લક્ષ્ય શું રહેશે આમ આદમી પાર્ટી જોડે? લક્ષ્ય અમારું આ સરકાર બનાવવાનું રહેશે, અને જે મુદ્દા અમારા છે એનું ઇમ્પ્લિમેન્ટ થાય એટલા માટે। બીટીપી કેટલી સીટો માંગશે? મારી ભાઈ આ ભારતીય પાર્ટી છે ને, દેશ લેવલની, એટલે માંગશું।
આદિવાસી સમુદાયની 27 અનામત બેઠક અને 10 બેઠક ઉપર પ્રભુત્વ છે આદિવાસી સમુદાયનું, તો ટોટલ વાત કરીએ તો 37 બેઠકો ઉપર આદિવાસી સમુદાયનો પ્રભુત્વ છે, તો 182 બેઠક માંથી સરકાર બનાવવા માટે જે 95 બેઠક જો કેવી રીતે આવશે? 95 બેઠક સરકાર બનાવવા માટે જો એકલી આ બેઠકો પર નથી ને, અમારે આ બીજી બેઠક ભી આવશે ને આમ આદમી પાર્ટીની સીએસટી ઓફિસ, એ જ હું પૂછવા માંગુ છું કે આદિવાસી સિવાયની બીજી રણનીતિ અથવા તો બીજા ક્યાં બનાવશો ને અમે, કેમ કે આ 27 સીટ થોડી જીતવાના, બીજી બી જીતશે. છોટુભાઈ, સી આર પાટીલ જે ભાજપના પ્રમુખ છે ગુજરાતના, એમને ટ્વીટ કર્યું છે ને એવું કીધું છે કે અરવિંદ કેજરીવાલ ખાલિસ્તાની સમર્થક છે અને ખાલિસ્તાનીઓને પાર્ટીમાં જગ્યા આપે છે. એ તો દેશને કોઈ માટે દેશ માટે ખતરો છે, દેશને કોઈ ડર નથી, એ લોકોને ભાજપને ડર છે, એટલા માટે આ નિવેદન. અરવિંદ કેજરીવાલને દેશને ખતરારૂપ કેવું કીધું? એની જ વાત કરું છું કે દેશનો દેશને નથી ખતરો, ખતરો ભાજપને છે. નિષ્ફળ જાય આ લોકો ને કોઈ સફળ માણસ આવતો હોય તો અમે ગઠબંધન કરતા રહીશું, આવા નક્કામાં લોકોને અમે હરાવતા રહીશું, ચેલેન્જ કરતા રહીશું. હે, આમ આદમી પાર્ટીમાં સીએમ? એ તો પછી આખું વાતાવરણ બને અને કેટલી સીટો આવે એના પર આધાર છે, તારથી એને જાહેર કરવાનું છે. એટલે જેટલું મહત્વ આમ આદમી પાર્ટીનું હશે એટલું જ બીજેપીનું હશે? હશે હશે ને, કેમ મહેશભાઈ હશે ચહેરો? મહેશભાઈ ચહેરો હશે, એ તો પછીની વાત છે કોણ ચહેરો હશે. ભરૂચમાં કોર્પોરેટરના પતિએ નજીવ બાબતે બે મિત્રોના ચપ્પુના ઘા માર્યા હતા, જેમાં એક યુવાનને ગંભીર ઇજા પહોંચતા તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેનું 13 દિવસ બાદ આજે સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે ખૂન અંગેનો ગુનો દાખલ કર્યો છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 3ના નગર સેવિકા હેમાલી રાણાના પતિ કર્તવ્ય રાણે અંગત અદાવતે બે મિત્રો પર 13 દિવસ પહેલા હુમલો કર્યો હતો. જે હુમલામાં પ્રિન્સ મહંત મોત થયું હતું. ભાજપના મહિલા કોર્પોરેટરના પતિએ અંગત અદાવતે બે યુવાનો પર 13 દિવસ પહેલા શક્તિનાથ વિસ્તારમાં ચપ્પુથી હુમલો કર્યો હતો, જેમાં પ્રિયંક મહતની હાલત ગંભીર જણાતા તેને સારવારે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જેમાં ભાજપના મહિલા કાઉન્સિલર હેમાલી રાણાના પતિ કર્તવ્ય પ્રવીણભાઈ રાણાએ બે મિત્રો પર છરીના હુમલા કરતા ગંભીર ગવાયા હતો અને તેને ખાનગી હોસ્પિટલમાં સારવારે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નિપજ્યું હતું. 13 દિવસની સારવાર બાદ વડોદરામાં પ્રિન્સ મહંતે રવિવારે દમ તોડી દીધો હતો. પોલીસ હવે કોર્પોરેટરના પતિ સામે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે. હાલ તેની ધરપકડ કરવામાં આવી છે. હવે હત્યાના ગુનામાં તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. ભરૂચના નર્મદા નદી પર બનેલા નર્મદા મૈયા બ્રિજ ઉપર ઉભેલી રિક્ષા માં પૂર ઝડપે જતી કાર ઘૂસી જતા રિક્ષામાં સવાર 3 લોકોને ઈજા પહોંચી હતી. ભરૂચ અંકલેશ્વર વચ્ચેનો નર્મદા મૈયા બ્રિજ ઉપર છાસ વારે નાના મોટો અકસ્માતો થતા હોય છે. ખાસ કરીને આ બ્રિજ ઉપર ઓવરલોડ વાહનો તેમજ ઓવરસ્પીડ વાહનો હંકારવાના કારણે નાના મોટા અકસ્માતોની ઘટના ઘટતી હોય છે. આ બ્રિજ બન્યો હતો તેના 4th દિવસે ખુલ્લો મુક્તાની સાથે અકસ્માત નડ્યો હતો. ત્યારબાદ બે અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યો હતો. ત્યારે નર્મદા મૈયા બ્રિજ ઉપર આજે ફરી એક અકસ્માત સર્જાયો હતો, જેમાં પેસેન્જર ભરીને જતી રિક્ષા બ્રિજ ઉપર એકાએક ઊભી થઈ જતા પાછળથી પૂર ઝડપે આવતી કારના ચાલકે ધડાકાભેર રિક્ષાને અથડાતા રિક્ષામાં સવાર ડ્રાઈવર, એક વૃદ્ધ વ્યક્તિ, એક મહિલા અને એક બાળકીને હાથના પગે પગ ઈજા પહોંચી હતી. ત્યારે કારમાં બેસેલા 3 લોકોનો આબાદ બચાવ થયો હતો, જો કે કાર ચાલકને માથાના ભાગે ઈજા પહોંચી હતી. આ ઘટનાની જાણ થતા જ 108 એમ્બ્યુલન્સ સેવા ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘાયલ તમામ ઈજાગ્રસ્તોને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. ત્યારે નર્મદા મૈયા બ્રિજ ઉપર પૂર ઝડપે દોડતા વાહનોની ગતિ પર હવે રોક લગાવવો જરૂરી છે. બેફામ રીતે ભારદાર વાહનો તેમજ પ્રતિબંધિત વાહનો પણ ઉપરથી પસાર થતા હોય છે. ત્યારે હાલ આ પ્રતિબંધિત વાહનોને બંધ કરવામાં આવે, સાથે છાપરા પાટિયા નજીક પોલીસ હંગામી પોલીસ ચોકી ઉભી કરીને ભારદાર વાહનો અને પ્રતિબંધિત વાહનોને રોકી દઈને સ્પીડ લિમિટમાં ચાલે તેવી કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આજે અંકલેશ્વરમાં ભગવાન પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે બાઇક રેલી અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે અંકલેશ્વરમાં બાઇક રેલી અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ રેલીમાં નવજીવન ગ્રાઉન્ડ ખાતેથી અંકલેશ્વર એઆઈએના પ્રમુખ રમેશભાઈ ગાબાણીના દ્વારા આ બાઇક રેલીને રવાના કરવામાં આવી હતી. આ બાઇક રેલી નવદુર્ગા ગ્રાઉન્ડ, એઆઈડીસી, અંકલેશ્વર, અંકલેશ્વર શહેર, અંકલેશ્વર શહેરમાંથી ગળકોલ પાટિયા અને ત્યાંથી ભરૂચ સુધી જશે. આમ આજે પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. આ અંગે પ્રવીણ તરૈયા દ્વારા બાઇક રેલી અંગે વિગતો આપી હતી. ભૂદેવોના ઇષ્ટદેવ ભગવાન શ્રી પરશુરામજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ, અંકલેશ્વર જીઆઈડીસી તથા અંકલેશ્વર શહેર એકમ દ્વારા આજરોજ ભવ્ય બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આ રેલી અંકલેશ્વર જીઆઈડીસીના નવજીવન ગ્રાઉન્ડ ખાતેથી એ શરૂઆત થઈ જલધારા ચોકડી, વિઝન સ્કૂલ, સરદાર પાર્ક, પોલીસ સ્ટેશન, માનવ મંદિરથી વાલિયા ચોકડી અને વાલિયા ચોકડીથી પ્રતિન થઈ ઓએનજીસી ઓવરબ્રિજ પર અને ત્રણ રસ્તા ચૌટાનાકા, ભરૂચી નાકા, ફરી પાછું ચૌટાનાકા, ગળખોલ પાટિયા જશે અને ગળખોલ પાટિયા પછી જે ભરૂચ શહેરમાં પણ એક ત્યાંના સમાજ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવેલું છે આ રેલીમાં જોડાશે અને ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી ઝાડેશ્વર ખાતે આવેલ શ્રી નર્મદા સંસ્કૃત પાઠશાળા ખાતે આ રેલીનું સમાપન થશે. આ રેલીના આયોજન પાછળનું કારણ બ્રહ્મત્વ જળવાય અને લોકોમાં અને સમાજમાં જાગૃતિ ફેલાય અને એકતા વધે તેના માટેનું છે. અને ખાસ તો આ પરશુરામ દાદાએ જે કંઈ સમાજને સંગઠિત કરવા માટેની જે પ્રેરણા આપેલી છે એનાથી જ પ્રેરાઈને આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આ રેલીના આયોજનમાં મદદ કરનાર તમામ સંસ્થાઓ, વહીવટીતંત્ર અને પોલીસ વિભાગનો હું સમસ્ત બ્રહ્મ સમાજ વતી આભાર માનું છું. અંકલેશ્વર શહેરના મુલ્લાવાડમાં બે બાળકોએ રમજાન માસના રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરી હતી. મુસ્લિમ બિરાદરોનું પવિત્ર રમજાન માસ અંતિમ તબક્કાના રોજા ચાલી રહ્યા છે ત્યારે મુસ્લિમ બિરાદરોમાં સગીર વયના બાળકો દ્વારા રોજો રાખવો ફરજ છે. ત્યારે ઘરમાં પરિવારજનો રોજો રાખતા હોય છે તે બાબતને લઈને હવે બાળકોમાં પણ જિજ્ઞાસા જાગે છે. શહેરી અને સાંજના રોજા ઇફતારીને લઈને બાળકો પણ હવે અલ્લાહની ઇબાદતમાં જોડાયા છે. ત્યારે અંકલેશ્વરના હલીમસા દાતા ભંડારી પાસે રહેતા અબ્દુલ રહીમ મુલ્લા અને હારીસ કાદિર નવના દીકરા અને દીકરીએ રોજો રાખ્યો હતો. 9 વર્ષ બિનિશ બાનુ મુલ્લા અને 8 વર્ષના મુલ્લા હારીસ દ્વારા રમજાન માસનો રોજો રાખવામાં આવ્યો હતો અને અલ્લાહની ઇબાદત કરવામાં આવી હતી. રાખદેભાઈ રાખદેવ. અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીક સુરતથી ચોરી થયેલી બાઇક લઈને ફરતા વાહન ચોરને પોલીસે ઝડપી લીધો હતો. અંકલેશ્વર પંથકમાં વાહન ચેકિંગ દરમિયાન વાહન ચોરો ઝડપાતા હોય છે. જો કે વાહન ચોરો સામે પોલીસે કડક આંક કરી છે. તેના ભાગરૂપે એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પાકી બાતમી મળી સુરતથી ચોરી થયેલી એક બાઇક સાથે એક યુવાન ફરી રહ્યો છે. આથી અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીક આ યુવાન ફરતો હોવાની બાતમી મળતા જ પોલીસ પહોંચી હતી, જ્યાં યામાહા મોટરસાઇકલ FZ-16 કે જેનો નંબર છે GJ-5LM-2144 લઈને એક યુવાન આવતો નજરે પડ્યો હતો. પોલીસે તેને રોકીને આ GJ-5 યામાહા મોટરસાઇકલના કાગળોની માંગણી કરી હતી. જો કે બાઇક લઈને આવેલા ઉદયસિંહ ડામોર રહેવાસી સિલ્વર પ્લાઝા શોપિંગ સેન્ટર નજીક ઝુંપડપટ્ટી પાસે ના હોય યોગ્ય સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેને લઈને એસઓજી પોલીસને શક ગયો. પોલીસે આખરી પૂછપરછ શરૂ કરી તો ઉદયસિંહ ડામોર તૂટી પડ્યો હતો. તેણે કહ્યું હતું કે આ મોટરસાઇકલ સુરતથી ચોરી થયેલ છે. સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાંથી મોટરસાઇકલ ચોરી થયોનો ગુનો દાખલ થયો છે. સુરત પોલીસને આ બાબતને જાણ કરતા સુરતથી બાઇક ચોરી થયો હોવાનું પોલીસને જણાવ્યું હતું. પોલીસે આ સંદર્ભે શહેર પોલીસને હવાલે આ વાહન ચાલકને કર્યો છે. અંકલેશ્વરમાં સાબરકાંઠા મિત્ર મંડળ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં સાબરકાંઠા મિત્ર મંડળ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 12 વર્ષથી સાબરકાંઠા મિત્ર મંડળ દ્વારા વિવિધ મેડિકલ કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે આંખના મોતિયા માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું અને ઓપરેશન સર્જરી વિના મૂલ્યે કરવાની જાહેરાત કરવામાં આવી હતી. સાબરકાંઠા મિત્ર મંડળ છેલ્લા 12 વર્ષથી વિવિધ મેડિકલ કેમ્પોનું આયોજન કરે છે ત્યારે કોરોના કાળ દરમિયાન તેઓ મેડિકલ કેમ્પનું આયોજન ના કરી શક્યા હતા.
જો કે હાલ આજે કરેલા આ મેડિકલ કેમ્પમાં અંકલેશ્વર જીઆઈડીસી સહિત આજુબાજુના ગ્રામના લોકોએ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો અને વિવિધ રોગોની તપાસ કરાવી હતી. દર વર્ષે આપણે સાબરકાંઠા મિત્ર મંડળ આ જે મેડિકલ કેમ્પનું આયોજન કરે છે તેમાં સારામાં સારો અમને લોકોનો સહકાર મળે છે અને લોકોને આનાથી ઘણી સારી મેડિકલ ચેકઅપની વ્યવસ્થા પણ મળે છે. ખાસ કરીને આંખનામાં અમે આંખના મોતિયા માટેના અહીંયા આગળ બધાના પેશન્ટ જે દર્દીઓ થાય એમનું લિસ્ટ બનાવીએ છીએ અને એમને અહીંયાથી સહરસા જે સત્યવલ મંદિર છે ત્યાં એમને હોસ્પિટલ છે ત્યાં બધાને લઈ જવામાં આવે છે અને બધી ટોટલી ફી એક પણ બી પૈસો ફીરી લીધા વગર એમનો જમવાનો રહેવાનો જવા આવવાનો બધો જ ખર્ચો એ સહરસા સર્કલ મંદિર તરફથી કરવામાં આવે છે અને અમે અહીંયા એમની ગોરવની હેઠળ બધી વ્યવસ્થા કરીએ છીએ અને અમને આ સારી સફળતા. મારું નામ પટેલ મહેશકુમાર એમ પટેલ, સાબરકાંઠા રમણ મિત્ર મંડળ, અંકલેશ્વર. આજરોજ તારીખ 1/5/2022 રોજ અમારા મિત્ર મંડળ દ્વારા છેલ્લા 12 વર્ષથી બ્લડ કેમ્પ, આઈ કેમ્પ અને દાંત ચેકઅપના કેમ્પનું અમે આયોજન કરીએ છીએ અને લાસ્ટ છેલ્લા COVID-19ના કારણે છેલ્લા 2 વર્ષમાં આવા પ્રોગ્રામ શક્ય બન્યા નહોતા, પરંતુ આ વર્ષે અમે પ્લાનિંગ કર્યું છે અને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. અમારા ભૂતપૂર્વ પ્રમુખ સાહેબ આર એમ પટેલ સાહેબ, ઉમેશભાઈ સાહેબ, અમારા મંત્રી, સહમંત્રી, અમારી કારોબારી ટીમ ખૂબ જ છેલ્લા 10-1 દિવસથી ખૂબ જ ઉદાર પરિશ્રમ કરી અને આ સ્ટેજ ઉપર આપ લોકો સૌ લોકો જોઈ શકો છો એ પ્રમાણે ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. આ સાથે આપ પત્રકાર મિત્રોનો પણ, તમે આજે તમારા વ્યક્તિગત સમયમાંથી બી થોડો સમય કાઢી અહીંયા આવ્યા છો એ બધા આપનો બી, અમે સાબરકાંઠા અરવલ્લી મિત્ર મંડળ દ્વારા આપનો બી ખૂબ જ આભાર માનીએ છીએ. જય સ્વામિનારાયણ. અને BAPS સ્વામિનારાયણ મંદિર તરફથી અમને દર વર્ષે જે સહકાર મળે છે એ ખૂબ જ સારો પ્રતિસાદ, ચા નાસ્તો બિસ્કિટથી માંડી એમના કાર્યકર્તાઓ અને ખુદ યશુનિધિ સ્વામીએ આજે અમને નાસ્તો બી અમને જાતે બનાવી અને અમને આશીર્વાદ આપ્યા છે એટલે પ્રોગ્રામ ખૂબ જ સરસ રહેશે એવી ભગવાન અક્ષર પુરુષોત્તમ પ્રમુખ સ્વામી મહારાજની આશીર્વાદ અમારી સાથે છે. એકસો આઠના નામ આવતા લોકોને ઇમરજન્સીમાં કામ લાગતી એમ્બ્યુલન્સ યાદ આવતી હોય છે. આ 108ના કર્મચારીઓએ કોરોના કાળમાં જ્યારે કોઈ પોતાના પરિવારજન પાસે ઉભા પણ ના રહેતા હતા તે સમયે આ 108ના કર્મચારીઓ દ્વારા કોરોનાગ્રસ્ત દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે દિનરાત એક કરી નાખ્યું હતું. રાત દિવસ સેવા કરતા આ 108ના કર્મચારીઓ ખરેખર સન્માનને લાયક છે. ત્યારે અંકલેશ્વર ની જનસેવા એજ પ્રભુ સેવા ગ્રુપ દ્વારા આજરોજ ગુજરાત સ્થાપના દિવસ અને શ્રમિક દિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરના 108ના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જનસેવા એજ પ્રભુ સેવાના ગ્રુપના રજનીશભાઈ, જેઓ કામદાર આગેવાન પણ છે, તેમણે જણાવ્યું હતું કે કોરોના કાળ દરમિયાન કે અકસ્માત સમયે કોઈ પણ ઇમરજન્સી સમયે પગે સેવા આપનાર 108ના કર્મચારીઓને સન્માનવા જરૂરી છે. આથી તેમણે આજે જનસેવા એજ પ્રભુ સેવાના ગ્રુપ થકી તમામ મેમ્બરો દ્વારા 108ના કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પહેલી મે ગુજરાત શ્રમિક દિવસના દિવસે જનસેવા પ્રભુ સેવાના દ્વારા અમારું જે સન્માન કરવામાં આવ્યું છે અંકલેશ્વર 108ના સ્ટાફનું, એ ખૂબ ખૂબ ધન્યવાદ છે એમને. પ્રભુ એમને લાંબી સેવા કરવાની દુઆ આપે. ધન્યવાદ. આજે 1 મે એટલે શ્રમિક દિવસ અને ગુજરાત સ્થાપના દિવસ, આજે મજદૂર દિવસ તેમજ ગુજરાત સ્થાપનાના દિવસના દિવસે જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે 108ના કર્મચારીઓને તેમજ ડ્રાઈવર ભાઈઓને અને સ્ટાફને અમારા ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. આ એ જ 108ના કર્મચારીઓ છે જ્યારે એ લોકો કોરોના કાળમાં જ્યારે પોતાના પરિવારને જે લોકો હાથમાં લગાવતા હતા અને આજે એ 108ના કર્મચારી સ્ટાફ એવા કોરોના દર્દીઓને ઘરેથી ઉઠાવીને હોસ્પિટલને પહોંચાડતા હતા એવા સ્ટાફને આજે અમારી સંસ્થા જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે અને એમનું મોં મીઠું કરવામાં આવ્યું છે. દરેક લોકો આવા કાર્ય કરવાવાળા લોકોને સન્માન કરે એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. આ સાથે ટીવી ભરૂચના સમાચારને પૂર્ણ થાય છે. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.